ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર 1 પૂર્ણાંક સંખ્યાઓ એની અંદર આપણે કયું સ્વાધ્યાય 1.3 એની અંદર આપણે 5 પ્રશ્નો જોયા. હવે છઠ્ઠો પ્રશ્ન વ્યવહારિક દાખલા છે. આપણે આગળ પણ ધોરણમાં ભણ્યા વ્યવહારિક દાખલા, એમાં અહીંયા પૂર્ણાંક સંખ્યાઓના વ્યવહારિક દાખલા આવે. આમાં આપણને ખબર પડતી હોવી જોઈએ કે કઈ રીતના દાખલો ગણવો છે. જો પ્રશ્ન 6 શું કહેવા માંગે છે, ઠંડુ કરવાની પ્રક્રિયા માટે ઓરડાના તાપમાનને 40 સેલ્સિયસથી શરૂ કરીને 5 સેલ્સિયસ પ્રતિ કલાકના દરે ઘટાડવું જરૂરી છે. પ્રતિક્રિયા ચાલુ કર્યાના 10 કલાક પછી ઓરડાનું તાપમાન કેટલું હશે? રકમને સમજો. હવે માની લો તમે જે રૂમમાં બેઠા એ રૂમને ઠંડી કરવી છે. હવે તમે ડાયરેક્ટ એસી શરૂ કરો તો ડાયરેક્ટ તાપમાન 0 ન હોય, અમુક સેલ્સિયસ તાપમાન હોય ત્યાંથી ઠંડુ કરવાની પ્રક્રિયા શરૂ થાય. કે તમે જે કોઈ એસી શરૂ કર્યું ઠંડક આવી જવું બનતું નથી. એટલે અહીંયા ધીરે ધીરે તાપમાન ઘટે છે. તો અહીંયા માની લો કે શરૂઆતનું તાપમાન તમે જે ઓરડામાં બેઠા ને શરૂઆતનું તાપમાન 40 સેલ્સિયસ છે. હવે જો ઓરડાનું શરૂઆતનું તાપમાન કેટલું છે? 40 સેલ્સિયસ. હવે એસી ચાલુ કરો છો ઠંડુ કરવાની પ્રક્રિયા માટે, તો એ એસીની ક્ષમતા છે કે દર કલાકે 5 સેલ્સિયસ ઘટે છે. દર 1 કલાક પૂરો થાય એટલે 5 સેલ્સિયસ તાપમાન ઘટી જાય. માની લો તમે અત્યારે શરૂ કર્યું તો 1 કલાક પછી 5 સેલ્સિયસ ઘટી ગયું. એટલે કેટલું તાપમાન? શરૂઆતમાં 40 હતું, એટલે હવે કેટલું થઈ ગયું? 1 કલાક પછી 35. પાછી 1 કલાક થઈ જાય એટલે કેટલું થઈ જાય? 30. એ 5 સેલ્સિયસ ઘટે છે. એટલે આપણે ધોરણ 6 ની અંદર શીખી ગયા, ઘટતું હોય એટલે કયા ચિહ્ન વડે દર્શાવાય? માઈનસ વડે. જો પ્રતિ કલાકે ઘટતું તાપમાન કેટલું છે? 5 સેલ્સિયસ. પણ કેવું ઘટે છે એટલે કયા ચિહ્ન વડે દર્શાવાય? માઈનસ વડે. હવે આપણને શું કીધું છે? 10 કલાક પછી તમે એસી શરૂ કર્યું ને 10 કલાક થઈ ગઈ. 10 કલાક પછી ઓરડાનું તાપમાન કેટલું હશે? શરૂઆતમાં 40 હતું, હવે દર કલાકે 5 ઘટતું જાય છે. 10 કલાક પછી કેટલું તાપમાન થશે? તો જો 1 કલાકે કેટલું ઘટે છે? 5 સેલ્સિયસ. તો આપણે 10 કલાકનું શોધવું પડે ને કે 10 કલાકમાં કેટલું ઘટે છે. એટલે 1 કલાકમાં 5 સેલ્સિયસ, પાછી 2 કલાક થશે એટલે 10, 3 કલાક થશે એટલે 15. તો એ 10 કલાકમાં કેટલું ઘટે છે? તો અહીંયા 10 કલાકમાં ઘટતું તાપમાન, 10 કલાકમાં ઘટતું તાપમાન કે 10 કલાક પૂર્ણ થાય તો કેટલું તાપમાન ઘટે? તો અહીંયા -5 ને કેટલી વાર કરવા પડે? 10 વાર કરવા પડે. તો અહીંયા 10 ગુણ્યા -5, 10 પંચા 50 પ્લસ માઇનસ માઇનસ. તો અહીંયા 10 કલાકની અંદર કેટલું તાપમાન ઘટે? -50 સેલ્સિયસ. હવે ઓરડાનું તાપમાન -50 સેલ્સિયસ ન થાય. કેમ ન થાય મિત્રો? કારણ કે જ્યારે તમે એસી શરૂ કર્યું ત્યારે 40 તાપમાન હતું, +40 હતું અને ઘટ્યું કેટલું? -50. તો 10 કલાક પછી ઓરડાનું તાપમાન, આ 10 કલાકમાં ઘટતું તાપમાન. હવે 10 કલાક પછી ઓરડાનું તાપમાન તો અહીંયા તો શરૂઆતમાં કેટલું હતું? 40 સેલ્સિયસ પ્લસ ઘટ્યું કેટલું? -50. હવે અહીંયા સમજો 40 અહીંયા બે ચિહ્નો પ્લસ માઇનસ માઇનસ, 40 માઇનસ 50 પ્લસ માઇનસ માઇનસ. 50 માંથી 40 જાય તો 10, મોટી સંખ્યાનું ચિહ્ન એટલે -10 સેલ્સિયસ. આનો જવાબ આવશે -10 સેલ્સિયસ. એટલે કે 10 કલાક પછી ઓરડાનું તાપમાન કેટલું થઈ જશે? -10 સેલ્સિયસ. હવે આગળનો દાખલો લો, પ્રશ્ન નંબર 7. એમાં તમે ખાસ ધ્યાન રાખજો. એમાં કેવું માંગે છે? વર્ગની કસોટી પ્રશ્નપત્રમાં તમારે જેમ એફએલએ છે 20 ગુણનું, એમાં એક પરીક્ષા લેવામાં આવે છે 10 ગુણની. કુલ 10 પ્રશ્નો છે. 10 પ્રશ્નો 10 ગુણ છે. હવે એની અંદર થાય છે દરેક એમાં એક સિસ્ટમ ગોઠવે. દરેક સાચા જવાબને દરેક સાચા જવાબને કેટલા આપવાના? 5. સાચો જવાબ પડે એટલે 5. દરેક ખોટા જવાબના -2. ખોટો જવાબ પડે તો -2 એટલે 2 ઓછા કરી નાખવાના. કુલ પ્રશ્નો 10 છે. પ્રશ્નોની સંખ્યા કેટલી છે? 10. ગુણ 10 થી પ્રશ્નોની સંખ્યા 10 છે. સાચો જવાબ મળે તો 5 માં, ખોટો જવાબ મળે તો 2 ઓછા કરી નાખવાના. જે આવ્યા હોય એમાંથી 2 ઓછા કરી નાખવાના. જવાબ ન આપે તો 0 અને જવાબ ન આપે, સાચો જવાબ અને ખોટો ન આપે તો 0. તો હવે અહીં જો 3 વિદ્યાર્થીઓ આપ્યું છે. પહેલો આવ્યો છે મોહન. મોહન
4 સાચા ગણે છે, 4 સાચા જવાબ લખે છે અને 6 ખોટા જવાબ લખે છે. એટલે 4 અને સાચા ગણે એના માર્ક મળવાના છે અને ખોટા ગણે એનામાં કટ થઈ જવાના છે. સાચા જવાબ કોણ ગણાય તો એનો જવાબ એક સાચા જવાબ કેટલા ગણે છે 5, ખોટો જવાબ આવે તો એક ગુણના કેટલા કપાઈ જાય 2. તો મોહનને કુલ કેટલા ગુણ મળ્યા છે, કુલ ગુણ શોધવાના છે. તો મોહનને મળતા કુલ ગુણ પહેલા સાચા જવાબ એક જવાબ આપણે કેટલા આવે છે 5 ગુણ, તો કેટલા આવે છે 4, 4 ને કેટલી વાર કરવા પડે 5 વાર, એટલે 4 ગુણ્યા 5. સાચા જવાબના કેટલા છે 20 ગુણ. તો મોહનને સાચા જવાબના કેટલા મળે છે 20 ગુણ. એની આમ ખોટા જવાબના માર્ક મળી જશે. તો અહીંયા ખોટા જવાબ મળે તો ખોટા જવાબના કેટલા છે 6. કેટલા ગુણ કપાય છે -2, ઓછા છે એટલે -2, 6 દુ 12 પ્લસ માઈનસ -12 ગુણ, એટલે 12 ગુણ ઓછા થશે. હવે કુલ ગુણ શોધવો હોય તો એનો સરવાળો 20 પ્લસ -12 પ્લસ માઈનસ 20 માઈનસ 12 બરાબર 8 ગુણ. તો મોહનને કેટલા મળશે 8 ગુણ. મોહનને કેટલા ગુણ મળે 8 ગુણ. તો 20 પ્લસ -12 પ્લસ માઈનસ 20 માંથી અહીં 12 કાઢો એટલે 8 મોટી સંખ્યાનું ચિહ્ન. તો મોહનને કુલ કેટલા ગુણ મળશે 8 ગુણ. એવી તો રેશમાના આપ્યા છે. રેશમાના 5 સાચા જવાબ છે અને 5 ખોટા જવાબ છે. તો રેશમાને કેટલા ગુણ મળશે તો રેશમાના કુલ આ બે પહેલા સાચા જવાબના પછી ખોટા જવાબના પછી બેનો સરવાળો અથવા બે સાથે કરવું તો આમ શોધી શકાય. કુલ ગુણ પહેલા સાચા જવાબના કેટલા છે 5, સાચા જવાબ કેટલા છે 5, એના ગુણ પણ કેટલા મળશે 5, 5 ગુણ્યા 5. ચાલો આ રીતના સાચા જવાબ. સાચો અને ખોટો કુલ ગુણ મેળવવા માટે શું કરવું પડે બેનો કુલ ગુણ મેળવવા માટે બેનો સરવાળો. હવે ખોટો જવાબ, ખોટા જવાબ કેટલા છે ખોટા જવાબ 5. હવે કેટલા ગુણાકાર કરવાનો એક ખોટો જવાબના -2. આ દાખલો આ રીતના પણ થઈ શકે સાચા જવાબના અને ખોટા જવાબના. હવે આ બીજું સાદું 25 25 પ્લસ ના પ્લસ આ બે ગુણાકાર 5 દુ 10 ખાસ ધ્યાન રાખો પ્લસ માઈનસ. હવે વચ્ચે કેટલા ચિહ્ન આવ્યા 2 એમાંથી કેટલા કરવાના 25 પ્લસ માઈનસ 10 25 માંથી 10 જાય તો કેટલા વધે 15. તો રેશમાને કેટલા ગુણ મળશે રેશમાને કેટલા મળશે 15 ગુણ. હવે ત્રીજું હિના 7 જવાબ લખે છે 7 જ લખે છે. પ્રશ્નો હતા કેટલા 10 એમાંથી લખે છે કેટલા 7, 2 સાચા અને 5 ખોટા. તો રેશમાને હિનાને કેટલા ગુણ મેળવ્યા છે કાંઈ કુલ ગુણ શોધવા હોય તો આ રીતે ટૂંકમાં દાખલો ગણવાનો કુલ ગુણ. ચાલો સાચા જવાબના કેટલા ગયા છે 2 ગુણ કેટલા 5. અહીંયા 2 ગુણ્યા 5 કુલ ગુણ શોધવા માટે સરવાળો. ખોટા જવાબ કેટલા છે 5, એના ગુણ એક ખોટા જવાબના કેટલા છે -2. હવે આમાં મિત્રો એક ધ્યાન રાખો રેશમાં જવાબ કેટલા લખે છે 7 તો કેટલા લખી 3 તો ન લખ્યાના ગુણ કેટલા છે 0 એ પણ કરવું પડે ને પ્લસ 3 જવાબ લખતી નથી ગુણ્યા 0 આ 3 લખ્યા. હવે તેનો સરવાળો પહેલા સાદું કર 5 દુ 10 પ્લસ 5 દુ 10 પ્લસ માઈનસ પ્લસ 3 ગુણ્યા 0 0. હવે સાદું 10 અહીં બે ચિહ્નો છે 10 પ્લસ માઈનસ 0 પ્લસ 0 10 માંથી 10 જાય તો 0 0 પ્લસ 0 એટલે કે 0. તો અહીંયા હિનાને કેટલા ગુણ મળશે 0 ગુણ. ચાલો મિત્રો હવે આપણે અહીંયા સ્વાધ્યાય પત્રકનો પ્રશ્ન 8 ગણો. પ્રશ્ન 8 ને તમે સમજો. પ્રશ્ન 8 નું કહેવામાં આવે છે એક સિમેન્ટ બનાવતી કંપની છે. એ બે પ્રકારની સિમેન્ટ બનાવે છે. એક સફેદ સિમેન્ટ અને બીજી રાખોડી સિમેન્ટ. જો એ સફેદ સિમેન્ટ વેચે, સફેદ સિમેન્ટની એક ગુણ વેચે તો એને 8 રૂપિયા નફો થાય છે. સફેદ સિમેન્ટ વેચે જેટલામાં વેચે આપણે લેવા દેવાનું એને 8 રૂપિયા નફો થાય છે એક ગુણ વેચે તો. અને જો રાખોડી સિમેન્ટ વેચે તો એને એક ગુણ વેચે તો અહીંયા 5 રૂપિયા ખોટ જાય છે. સફેદ સિમેન્ટની ગુણ વેચે તો 8 રૂપિયા નફો થાય છે એક ગુણ, અને એક ગુણ જો રાખોડી સિમેન્ટની વેચે તો 5 રૂપિયા
ખોટ જાય છે. હવે આપણે પ્રશ્ન હું પૂછો છે પેલું બે A અને B દાખલો છે. એમાં પેલો દાખલો કંપનીએ એક મહિનામાં 3000 ગુણ સફેદ સિમેન્ટની વેચી અને 5000 રાખોડી સિમેન્ટની વેચી. કંપનીએ એક મહિનો પૂરો થયો એટલે હિસાબ કરે તો 3000 ગુણ કયા સિમેન્ટની વેચી? સફેદ સિમેન્ટની, અને 5000 ગુણ કોની વેચી? રાખોડી સિમેન્ટની. તો હવે અહીંયા કંપનીને નફો થાય છે કે ખોટ થાય છે? હવે નફો તમે ધોરણ 4 થી શીખો તો 5 6 બધામાં શીખી ગયા છો. નફો ક્યારે થાય? લાવ્યા એના કરતા વધુમાં વેચી તો, એટલે કે વેચાણ કિંમત આપણે વધુ હોય તો નફો ત્યારે આપણે થયો હશે. તો અહીંયા તો કંપની સફેદ સિમેન્ટની કેટલી વેચે છે? 3000 અને રાખોડી સિમેન્ટની 5000. તો પહેલા આપણે શોધવું પડે કંપનીને પહેલા નફો કેટલો થયો? 3000 વેચી તો કેટલા પૈસાને મળ્યા, અને રાખોડી સિમેન્ટ વેચીમાં ખોટ જાય છે, પૈસા જાય છે તો કેટલામાં ગયા? તો અહીંયા પહેલા સફેદ સિમેન્ટની વાત કરીએ. સફેદ સિમેન્ટ વેચતા થતો કુલ નફો. સફેદ સિમેન્ટ વેચે ત્યારે કુલ કેટલો નફો થાય? સફેદ સિમેન્ટ વેચે ત્યારે કુલ કેટલો નફો થાય? આ તો જે નફો છે એ એક ગુણ વાળો છે. કેટલી ગુણ વેચે છે? 3000. તો એક ગુણ વેચે તો 8000 છે, એટલે સોરી 8 છે. તો 8 ને કેટલી વાર કરવા પડે? 3000 વાર. તો અહીંયા 3000 ગુણ્યા 8 સીધો ગુણાકાર 8 થી 24 કેટલા શૂન્ય મૂકવાના? 1 2 ને 3 1 2 ને 3. તો અહીંયા કુલ કેટલો નફો થશે? 24000. તો કંપની સફેદ સિમેન્ટ વેચે તો એને કેટલો નફો થશે? 24000. હવે એટલે કઈ સિમેન્ટ વેચે છે? રાખોડી સિમેન્ટ. રાખોડી સિમેન્ટ માં શું થાય છે? ખોટ જાય છે. તો અહીંયા રાખોડી સિમેન્ટ વેચતા થતી કુલ ખોટ. ચાલો રાખોડી સિમેન્ટની કેટલી ગુણ વેચે છે? 5000. તો એમ 5000 હવે ખોટ કેટલી જાય છે? 5 રૂપિયા. તો 5000 ગુણ્યા 5 અને 25 25 કેટલા શૂન્ય લગાવવાના? 3. તો આ થી કંપનીની ખોટ કેટલી? 25000. હવે નફો કેટલો થતો? 24000 અને ખોટ કેટલી ગઈ? 25000. તો મહિનાના અંતે નફો થશે કે ખોટ? તમે કહી શકશો કે આવ્યા 24000 ગયા કેટલા? 25000. તો એનો કંપનીને શું થશે? ખોટ. તો અહીંયા ખોટ બરાબર ગયા કેટલા? 25000. એમાં એને આવ્યા કેટલા? 24000 માઈનસ 24000. તો એને કેટલા રૂપિયા ખોટ ગઈ? 1000 રૂપિયા. તો અહીંયા મહિનાના અંતે કંપનીને કેટલા રૂપિયાની ખોટ થશે? 1000 રૂપિયાની. હવે બીજો પ્રશ્ન એવો પૂછો છે, જો રાખોડી સિમેન્ટની 6400 ગુણ વેચાયું તો સફેદ સિમેન્ટની કુલ કેટલી ગુણ વેચી? તો નફો થાય કે ખોટ? એ આપણે આગળના નેક્સ્ટ વિડિયોની અંદર જોઈશું.